હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચર્ચા કરીએ છીએ માઇક્રો ઇકોનોમિક્સની અંદર નેક્સ્ટ ટોપિક. આજનો ટોપિક છે થિયરી ઓફ પ્રોડક્શન, એટલે કે ઉત્પાદનનો જે સિદ્ધાંત છે તો ઉત્પાદનનો સિદ્ધાંત શું છે. તો ઉત્પાદનના સિદ્ધાંતની અંદર પહેલો ક્વેશ્ચન આપણે લઈએ છીએ, વોટ ઇઝ ધ પ્રોડક્શન ફંક્શન? ઉત્પાદનનું વિધેય શું છે? એક્સપ્લેઇન ધ લિનિયર એન્ડ ધ હોમોજિનિયસ પ્રોડક્શન ફંક્શન્સ. અને જે લિનિયર એટલે રૈખિક અને સમાન જે ઉત્પાદનનો જે સિદ્ધાંત છે અથવા તો જેનું વિધાન છે વિધેય, એની આપણે ચર્ચા કરીશું. તો પ્રોડક્શન ફંક્શન ઇઝ એન મેથેમેટિકલ એક્સપ્રેશન, એક ગાણિતિક ભાષામાં અથવા ગણિતની ભાષામાં દર્શાવેલી પદ્ધતિ છે, which indicate the techniques or the function relationship between inputs and output, કે જે ઇનપુટ અને આઉટપુટ વચ્ચેના સંબંધો સ્પષ્ટ કરે છે. અંડર ધ ગિવન ટેકનોલોજી, જે ચોક્કસ ટેકનોલોજી આપેલી હોય એ ટેકનોલોજીની અંદર, ઇટ ઇન્ડિકેટ ધેટ, એવું દર્શાવે છે that the product is a result of the joint efforts of two or more factors. એક કરતા વધારે જે ઉત્પાદનના સાધનો છે એના સંયુક્ત પ્રયત્નો દ્વારા ઉત્પાદન જોવા મળે છે. Mathematically, production function can be expressed as follows, that is q is equal to functions of x and y. That is q, that is a quantity of output. એટલે વસ્તુનું જે ઉત્પાદન છે, આપણે જેટલી ક્વોન્ટિટીનું પ્રોડક્શન કરીશું એની વાત કરે છે, જ્યારે એક્સ અને વાય એ બેના ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન છે, એના ફંક્શન્સ રિલેશનશિપ મેન્શન કરે છે. તો આપણને આપેલું છે કે શોર્ટ રન ફંક્શન શું છે. તો શોર્ટ રન પ્રોડક્શન ફંક્શનમાં આપ્યું છે, ઇફ ધ લેબર એન્ડ કેપિટલ આર ધ ઓનલી ઇનપુટ્સ. એક માત્ર આપણે એમ જોવા જઈએ કે લેબર અને કેપિટલ બે જ વસ્તુની જરૂર છે, વી કેન એક્સપ્રેસ ધ શોર્ટ રન પ્રોડક્શન ફંક્શન એઝ ફોલોસ. અને ટેકનોલોજીકલ આપણે જોઈએ તો ટેકનોલોજી આપણી પાસે છે, તો એની સાથે આપણને આપ્યું છે ક્યુ ઇઝ ઇક્વલ ટુ એફ ફંક્શન ઓફ એલ કે ટી, એલ ફોર લેબર, કે ફોર કેપિટલ, ટી ફોર ટેકનોલોજી. તો એની ક્વોન્ટિટી ઓફ આઉટપુટ એ ત્રણ પરિબળો પર આધાર રહે, લેબર, કેપિટલ અને ટેકનોલોજીકલ કન્ડિશન શું છે એ પર ડિપેન્ડ કરે છે. હિયર, ડ્યુ ટુ ધ શોર્ટ રન પીરિયડ, ટૂંકા ગાળાની વાત કરીએ તો ટાઈમ ઓફ ધ ટાઈમ કેપિટલ રિમેઇન ફિક્સ બટ ધ લેબર ઇઝ વેરિયેબલ. ટૂંકા ગાળાની અંદર આપણે વધારાની મૂડી એપ્લાય નથી કરી શકતા, તો કેપિટલ રિમેઇન ફિક્સ, મૂડી સ્થિર રહે છે. એન્ડ લેબર ઇઝ વેરિયેબલ, વધારાનો શ્રમ આપણે ટૂંકા ગાળામાં ઉપયોગમાં લઈ શકીએ છીએ, એટલા માટે લેબરને આપણે વેરિયેબલ કન્સિડર કરીશું. ધીસ મીન્સ there is a change in the proportions in which the factors are used. જે પ્રોડક્શનના ફેક્ટર્સ છે એ ફેક્ટર્સમાં આપણે પરિવર્તન લઈ શકીએ છીએ, એટલે કે લેબરમાં આપણે પ્લસ માઇનસ કરી શકીએ છીએ. સચ વેરિએશન્સ અફેક્ટ ધ ટોટલ પ્રોડક્શન, અને આને કારણે આપણું ટોટલ પ્રોડક્શન બદલાશે. ટોટલ પ્રોડક્શન બદલાશે એટલે એવરેજ પ્રોડક્શન એટલે સરેરાશ પ્રોડક્શન પણ બદલાશે અને માર્જિનલ પ્રોડક્શન પણ ચેન્જ થશે. This effects of the variations in the factor proportions, એટલે કે જે ઉત્પાદનના સાધનનું જે પ્રમાણ જે છે એટલે પ્રપોઝન્સ છે એમાં ચેન્જીસ આવવાને કારણે આ અસર જોવા મળશે. એન્ડ કેન બી એક્સપ્લેન વિથ ધ હેલ્પ ઓફ લો ઓફ વેરિયેબલ પ્રપોઝન્સ. અને એટલે જ આને સિદ્ધાંત તૈયાર કર્યો છે, લો ઓફ વેરિયેબલ પ્રપોઝનનો. તો એની વાત કરીએ તો લોંગ રનની વાત કરીએ તો લોંગ રન પ્રોડક્શન ફંક્શનમાં શું ફરક પડશે? તો સેમ, that is if the labor and capital are only inputs, we can express the short run production functions as follows. Sorry, long run production functions આવશે q is equal to f into l k t, કે જ્યાં આગળ ક્વોન્ટિટી, લેબર આપણી પાસે ટેકનોલોજીકલ કન્ડિશનમાં પરિવર્તન આવશે. Here, due to long period of time, capital and labor both are variable. અહીંયા લાંબા ગાળાની અંદર શ્રમમાં પણ વધારો ઘટાડો કરી શકાશે અને મૂડીમાં પણ વધારો ઘટાડો કરી શકાશે. This means there is a change in the scale of production. Scale of production increase or decrease કરી શકશે. So the output is defected by the scale of production. This means long run production functions depend upon the return to scale, which may be return to scale ની યુઝ કરી શકાશે, જે આપણને ઇન્ક્રીઝિંગ રિટર્ન ટુ સ્કેલ હોઈ શકે છે, ડિક્રીઝિંગ રિટર્ન ટુ સ્કેલ હોઈ શકે છે, કે અથવા કોન્સ્ટન્ટ રિટર્ન ટુ સ્કેલ હોઈ શકે છે. ઇન્ક્રીઝિંગ રિટર્ન ટુ સ્કેલ માટે શું કહી શકાય? તો ઇન ધ સ્કેલ case, if all the inputs are increased by 100%, output increase by more than 100%, અને ઇન્ક્રીઝિંગ રિટર્ન કહેવાય. કે 100% જ્યારે આપણે ડબલ પ્રોડક્શનમાં ઉત્પાદનના સાધનો લગાડીશું તો ડબલ કરતાં વધારે આપણને એનું પરિણામ મળશે, એટલે કે એનું રિટર્ન ઇન્ક્રીઝિંગ હશે. ડિક્રીઝિંગમાં, in this case, if the inputs are increased by 100%, output increased by less than 100%. આપણે ડબલ જ્યારે ઉત્પાદનના સાધનો ઉપયોગમાં લઈશું તો પ્રોડક્શન ડબલ કરતાં થોડું ઓછું થશે, તો એને ડિક્રીઝિંગ રિટર્ન કહીશું. અને કોન્સ્ટન્ટ રિટર્નની વાત કરીએ તો બંને ઇક્વલ થશે, કે ઇનપુટ્સ આર ઇન્ક્રીઝ બાય 100%, આઉટપુટ ઇન્ક્રીઝ બાય એક્ઝેક્ટલી 100%. તો 100% જેટલું જ આપણને ઉત્પાદનમાં પણ વધારો થશે, તો એને કોન્સ્ટન્ટ રિટર્ન ટુ સ્કેલ કહેવાય.
હવે આજે ચર્ચા કરીએ છીએ લો ઓફ વેરિયેબલ પ્રપોઝનની. તો શું છે લો ઓફ વેરિયેબલ પ્રપોઝન? તો લો ઓફ વેરિયેબલ પ્રપોઝન માટે એમ કહી શકાય ઇટ ઇઝ અ મોડર્ન વર્ઝન ઓફ ધ લો ઓફ ડિમિનિશિંગ માર્જિનલ રિટર્ન. બરાબર છે. લો ઓફ ડિમિનિશિંગ માર્જિનલ રિટર્નનું આ આધુનિક સ્વરૂપ છે, બીજો કોઈ ફરક નથી. ધીસ ઇઝ બેઝડ ઓન ધ ફોલોઈંગ એઝમ્પશન્સ. એના માટે કેટલીક ધારણાઓ કરવી પડશે. પહેલી ધારણા આપણે કરીશું, ઓનલી વન ફેક્ટર ઇઝ વેરિયેબલ, કે એક જ સાધન આપણી પાસે વેરિયેબલ છે એન્ડ ઓલ અધર ફેક્ટર્સ શુડ રિમેઇન કોન્સ્ટન્ટ. બાકી બધા જ ઉત્પાદનના સાધનો સ્થિર છે. સેકન્ડ, ધ સ્કેલ ઓફ પ્રોડક્શન ઇઝ અનચેન્જ. ઉત્પાદનનું જે સ્તર છે એ બદલાતું નથી. ટેકનિક્સ ઓફ પ્રોડક્શન ઇઝ ઓલ્સો અનચેન્જ. ઉત્પાદનની જે પદ્ધતિ છે એ પણ બદલાતી નથી. એન્ડ ઓલ ધ યુનિટ્સ ઓફ ધ વેરિયેબલ ફેક્ટર્સ આર હોમોજિનિયસ. અને જેટલા પણ વેરિયેબલ ફેક્ટર્સ છે એ બધા સમાન છે, હોમોજિનિયસ છે. Now, the law of variable proportion explain the relationship between input and output in short run. ટૂંકા ગાળાની અંદર ઇનપુટ આઉટપુટમાં શું સંબંધ છે એ નક્કી કરીશું. In short run, some factors, that is inputs, are fixed in supply, whereas the other factors are variable. When more units of the variable factors are employed, જ્યારે આપણે વધારે variable factors apply કરીશું, the proportion between the fixed factor and variable factor will change. આપણા ફિક્સ ફેક્ટરમાં તો આપણે ચેન્જ નહીં કરી શકીએ, પણ જો વેરિયેબલ ફેક્ટરમાં ચેન્જીસ કરીશું તો એના પ્રપોઝન બદલાઈ જશે, ફિક્સ અને વેરિયેબલનું પ્રમાણ બદલાશે. તો એક ઇલસ્ટ્રેશન લઈને આપણે જોઈએ. ધ લો સ્ટેટેડ ધેટ ડ્યુ ટુ સચ વેરિયેબલ પ્રપોઝન્સ, આ વેરિયેબલ પ્રપોઝનની વાત કરીએ ઓફ ધ ફેક્ટર્સ, ધ આઉટપુટ પાસીસ થ્રુ ધ 3 સ્ટેજીસ, 3 તબક્કામાંથી પસાર થાય છે. And these 3 stages are explained in the given schedule. આ ત્રણ શેડ્યુલ આપણને શેડ્યુલમાં આપેલું છે. ફિક્સ ફેક્ટર તમે જોઈ શકો છો, 1 આપેલું છે, વેરિયેબલ ફેક્ટર્સ ઇન્ક્રીઝ થાય છે. હવે વેરિયેબલ ફેક્ટર્સ ઇન્ક્રીઝ થાય છે એને કારણે ટોટલ પ્રોડક્શન પણ ઇન્ક્રીઝ થાય છે, 5, 12, 21, 28, 30, 30 ને 28. એવરેજ પ્રોડક્શન જે આપણને ટોટલ પ્રોડક્શન ડિવાઇડેડ બાય વેરિયેબલ ફેક્ટર્સ વડે ભાગાકાર કરીને આપણને મળી જશે, તો આપણને એવરેજ પ્રોડક્શન પણ મળી ગયું. અને માર્જિનલ પ્રોડક્શન જે આપણે કહેતા હોઈએ છીએ એ ટોટલ પ્રોડક્શનમાં ચેન્જીસને કારણે છે. તો એક વેરિયેબલ ફેક્ટર માટે 5 ટોટલ પ્રોડક્શન છે, તો 2 વેરિયેબલ ફેક્ટરમાં આપણને 12 પ્રોડક્શન મળે છે, ટોટલ પ્રોડક્શન. તો ડિફરન્સ બિટવીન ટોટલ પ્રોડક્શન 12 - 5 ઇઝ ઇક્વલ ટુ 7. તો આપણને માર્જિનલ પ્રોડક્શન આ રીતે પ્રાપ્ત થાય છે. તો હવે આના આધાર પર જોઈએ તો ફર્સ્ટ સ્ટેજ આપણે જોઈએ. The first stage of the production, let's till the average production, that is AP, reach at the highest point. તમે એવરેજ પ્રોડક્શનમાં જોઈ શકો છો તો એવરેજ પ્રોડક્શન હાઈએસ્ટ છે 7, બરાબર છે. તો 7 સુધી પહોંચતી વખતે વેરિયેબલ ફેક્ટર્સ આપણી પાસે મેક્સિમમ 3 છે, બરાબર, સોરી 4 છે, એનાથી ઉપર જતું નથી. તો એ લખેલું છે કે ઇટ્સ બીકમ ઇક્વલ ટુ ધ માર્જિનલ પ્રોડક્ટ ઇન ધ શેડ્યુલ. ધીસ હેપન્સ ઓન ધ 4th યુનિટ ઓફ લેબર. તમે જોઈ શકો છો 4th યુનિટ ઓફની અંદર એપી અને એમપી બંને સરખા થઈ જાય છે, એટલે એપી ઇઝ ઇન્ક્રીઝિંગ, એમપી ઇઝ ઓલ્સો ઇન્ક્રીઝિંગ, બટ સમવોટ લેસ પ્રપોર્શનમાં, થોડા ઓછા પ્રમાણમાં. તો બંને વસ્તુ અહીંયા આગળ વેરિયેબલ ફેક્ટર્સને કારણે આપી છે. સેકન્ડ જોઈએ, સેકન્ડ સ્ટેજની અંદર. તો સેકન્ડ સ્ટેજ ઓફ પ્રોડક્શન લેટ્સ ટિલ ધ એમપી બીકમ 0. માર્જિનલ પ્રોડક્શન જ્યાં શૂન્ય થઈ જાય છે, 0 થઈ જાય છે, તેની વાત કરીએ. તો એની અંદર આપણે જોઈ શકીએ છીએ કે આપણી પાસે જ્યારે વેરિયેબલ ફેક્ટર 6 હોય છે ત્યાં આગળ આપણી પાસે શૂન્ય થઈ જાય છે, 0 થઈ જાય છે. In the schedule that happened at the 6th unit of labor. And third stage, when it is negative. That is, during third stage, MP become negative. In the schedule, this happens to the 7th unit of labor. જે આપણને -2 મળી જાય છે. તો આ ત્રણ વસ્તુ આપણે એના આધાર પર છું. હવે એનાથી જ આપણે ડાયાગ્રામ ડ્રો કરીએ. All these stages are shown in the given figure. આ ફિગરમાં તમને આપેલું છે. Initially, up to the third unit of the labor, third unit સુધી તમે જોઈ શકો છો, total production curve is increasing at the increasing rate. તમને ટોટલ પ્રોડક્શન કર્વ જે તમને આપેલું છે ઉપર ફર્સ્ટમાં આપેલું છે કે ટોટલ પ્રોડક્શન ઇઝ કોન્સ્ટન્ટલી ઇન્ક્રીઝિંગ અપ ટુ થર્ડ યુનિટ, બરાબર છે, એટ ધ ઇન્ક્રીઝિંગ રેટ એન્ડ દેન ઇટ ડિમિનિશિંગ રેટ. ને ત્યાર પછી વધે તો છે પણ ત્યાંથી જે વધારો છે એ ઓછો છે. તો આફ્ટર થર્ડ યુનિટ એ વધારો થોડો ઓછો જોવા મળે છે. તો એ જ વસ્તુ એ લખીએ, ધીસ ઇઝ બીકોઝ ધ ફેક્ટ that the marginal product, that is MP curve, is rising up to that output. તમે જોઈ શકો છો કે MP curve constant increase થાય છે, એને કારણે પ્રોડક્શન, ટોટલ પ્રોડક્શન કર્વ પણ ઇન્ક્રીઝ થાય છે. બટ આફ્ટર ધેટ યુનિટ તમે જોઈ શકો છો કે દેન ઇટ્સ ફોલિંગ, ત્યાર પછી એ માર્જિનલ કોસ્ટ ડાઉનફોલમાં જાય છે, એટલે ઘટવાનું શરૂ કરે છે. તો જ્યારે ઘટવાનું શરૂ કરશે એન્ડ એવરેજ પ્રોડક્શન કર્વ ઇઝ કન્ટિન્યુઅસલી રાઇઝિંગ અપ ટુ ધ થર્ડ યુનિટ. અને એવરેજ પ્રોડક્શન કર્વની પણ વાત કરીએ તો કન્ટિન્યુઅસ ઇન્ક્રીઝ થાય છે
up to unit of 3, rising up to 3 units that reach at the highest level, અને એ highest level પર મળશે, રાઈટ. તો ત્યાર પછી જે આપણને લખ્યું છે એની અંદર કે ધ ફોર્થ યુનિટ ઓફ લેબર, આપણે ફોર્થ યુનિટની વાત કરીએ તો એમપી કર્વ એન્ડ એપી કર્વ ઇન્ટરસેક્ટિંગ ઈચ અધર, અહીંયા એમપી ને એપી બંને એકબીજાને ઇન્ટરસેક્ટ કરે છે. ધીસ ઇઝ ધ સ્ટેજ ઓફ ઇન્ક્રીઝિંગ રિટર્ન, અને ઇન્ક્રીઝિંગ રિટર્નનો સ્ટેજ તરીકે આપણે ઓળખીશું. હિયર ટોટલ પ્રોડક્શન કર્વ ઇઝ કન્ટિન્યુઝ ટુ રાઇઝ, ટોટલ પ્રોડક્શન હજુ પણ વધતું જશે, બરાબર છે. એટ ધ ડિમિનિશિંગ રેટ, વધશે પણ ડિમિનિશિંગ રેટ એટલે કે ઓછા દરથી વધશે. એમપી કર્વ ઇઝ કન્ટિન્યુઝ ટુ ફોલ, એમપી હજુ પણ ચોથા યુનિટ પછી ઘટવાનું વલણ ધરાવશે. એન્ડ એપી કર્વ સ્ટાર્ટ ફોલિંગ, અને ચોથા યુનિટ પછી એપી પણ ઘટવાની શરૂઆત કરે છે. ત્યાર પછી અંદર લખ્યું છે કે એટ ધ 6 પોઈન્ટ, આપણે જ્યારે 6 પોઈન્ટની વાત કરીએ તો 6 પોઈન્ટની અંદર આપણે જોઈ શકીએ છીએ એમપી કર્વ ઇઝ 0, ગોઈંગ ટુ 0 ટચ ધ એક્સ એક્સિસ, એક્સ એક્સિસને સ્પર્શ કરી દે છે. એ લખ્યું છે કે એમપી becomes 0 and therefore total production curve reach at the highest production. તમે જોઈ શકો છો અહીંયા હાઈએસ્ટ પ્રોડક્શન પર આવશે, બરાબર છે. એનાથી વધારે પ્રોડક્શન ક્યારે થતું નથી. ધીસ ઇઝ ધ સ્ટેજ ઓફ ડિમિનિશિંગ રિટર્ન. તો ડિમિનિશિંગ રિટર્ન ક્યારે મળે? વેન એમપી ઇઝ 0 એન્ડ ટીપીએસ હાઈએસ્ટ, તો આપણે એમ કહી શકીએ કે આપણી પાસે ડિમિનિશિંગ રિટર્ન છે. ફ્રોમ ધ સેવન્થ યુનિટ ઓફ લેબર, સેવન્થ યુનિટની વાત કરીશું, ટોટલ પ્રોડક્શન બીકમ ડાઉનવર્ડ ફોલિંગ, ટોટલ પ્રોડક્શન પણ ઘટે છે. એમપી કર્વ સ્લોઝ લાઇઝ બિલો એક્સ એક્સિસ, એક્સ એક્સિસની નીચે જાય છે એટલે નેગેટિવ જોવા મળે છે. એન્ડ એપી કર્વ કન્ટિન્યુઝ ટુ ફોલ, અને એપી કર્વ પણ ઘટતું જોવા મળે છે. ધીસ ઇઝ અ સ્ટેજ ઓફ નેગેટિવ રિટર્ન, બધું જ નકારાત્મક પડી રહ્યું છે એટલે નેગેટિવ રિટર્ન કહીશું. તો આપણે 3 સ્ટેજ જોયા, ઇન્ક્રીઝિંગ રિટર્ન, ડિમિનિશિંગ રિટર્ન અને નેગેટિવ રિટર્ન. તો એ 3 સ્ટેજ આની અંદર એક્સપ્લેન કરેલા છે. નાવ Iso-quant curve શું છે, and what is the meaning of IQ, and what are the main features of equal production curve. ઇક્વલ પ્રોડક્શન કર્વ અથવા તો Iso-quant કર્વ નો મતલબ શું થાય છે એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો Iso-quant નો મતલબ આપ્યો છે EPC or IQ, it is a set of combination of the two factors. બે આપણી પાસે જે ઉત્પાદનના સાધનો છે એનું કોમ્બિનેશન એટલે સંયોજનની વાત કરીએ છીએ. Of the production, that is inputs, which provide the same level of total output, કે ઉત્પાદનનું એક સરખું સ્તર આપશે. How to draw EPC or IQ? For this purpose, let us assume that, આપણે ધારી લઈએ કેટલીક ધારણા સાથે આપણે કામ કરીશું. There are the two factors of production, say labor and capital. ઉત્પાદનના બે જ સાધનો છે, શ્રમ અને મૂડી, which are used by the firm to produce the level of output. પ્રોડક્શન કરવા માટે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. It is possible to substitute one factor for another. એટલે કેપિટલની જગ્યા પર લેબર અને લેબરની જગ્યા પર આપણે કેપિટલ ઉપયોગમાં કરી શકીએ છીએ, એટલે એકબીજાના સબસ્ટિટ્યુટ તરીકે વાપરી શકીશું ટુ ધ લિમિટેડ એક્સટેન્ટ, પણ મર્યાદિત સુધી, એક ચોક્કસ મર્યાદા સુધી. એન્ડ ધ થર્ડ, ધ ટેકનિકલ કન્ડિશન્સ આર ગિવન એન્ડ કોન્સ્ટન્ટ, અને જે ટેકનિકલ કન્ડિશન આપી છે એ સ્થિર છે. તો સપોઝ અ ફર્મ વોન્ટ્સ ટુ પ્રોડ્યુસ 20 યુનિટ્સ ઓફ આઉટપુટ, એને 20 એકમનું ઉત્પાદન કરવું છે, તો શું કરી શકશે? Further, suppose it's to be possible to produce 20 units of output by any of the following combination. કોઈ પણ combination લઈ શકાશે. ધારો કે combination A, 1 unit of labor and 10 units of capital, or combination B, 2 units of labor and 7 units of capital. એક યુનિટ લેબરના વધારતા જશે અને કેપિટલ ડિક્રીઝ કરતા જશે, એવું પણ પોસિબલ છે અપ ટુ પોઈન્ટ ડી, કે 4 લેબર યુનિટ્સનો યુઝ કરીશું અને આપણે 4 કેપિટલ યુનિટ્સનો યુઝ કરીશું. If we plot these combinations on the diagram, જો આપણે ડાયાગ્રામ પર બંને વસ્તુ મૂકીએ, લેબર અને કેપિટલનું, and joined by the smooth curve, અને દરેકે દરેક બિંદુઓને આપણે જોડી દઈશું, we will get the equal production curve. તો આપણને EPC મળી જશે, equal production curve મળી જશે. or Iso-quant curve, જેનું બીજું નામ છે Iso-quant curve, or the production indifference curve, જેને production indifference curve એમ અલગ અલગ 3 નામથી ઓળખવામાં આવે છે. It is downward sloping from left to right, અને એ ડાબેથી જમણે ઢળતી જોવા મળે છે. It provides those combinations of the two factors. એ બે ફેક્ટર્સનું કોમ્બિનેશન પૂરું પાડે છે, which provide the same level of the total output, કે જે ટોટલ આઉટપુટનું સેમ લેવલ આપે છે. Similarly, we can also draw the another equal production curve for the higher or the lower level of output. વધારે ઉત્પાદન માટે અથવા ઓછા ઉત્પાદન માટે પણ આપણે ડ્રો કરી શકીએ છીએ. A set of the number of equal production curve is known as equal production map. જ્યારે વધારે યુનિટ્સ માટે કે ઓછા યુનિટ્સ માટે પણ આપણે જ્યારે ડ્રો કરતા હોઈએ તો આખો એક મેપ તૈયાર થશે, જેને આપણે ઇક્વલ પ્રોડક્શન મેપ તરીકે પણ ઓળખી શકીએ છીએ.
સપોઝ આપણે અહીંયા આગળ લખીએ છીએ કે ફીચર્સ ઓફ ધ એન્ડ કેરેક્ટરિસ્ટિક ઓફ એપીસીના આપણે કેરેક્ટરિસ્ટિક્સની ચર્ચા કરીએ તો ફર્સ્ટ ઇટ ઇઝ ડાઉનવર્ડ સ્લોપિંગ ફ્રોમ લેફ્ટ ટુ રાઇટ, દેટ ઇઝ નેગેટિવ સ્લોપિંગ. એનો ઢાળ નકારાત્મક છે એ સાબિત કરીએ છીએ. નાવ we know that all the combinations of the two factors on the same equal production curve must provide the same level of quantity of total output. એક જ ઈપીસી પર જેટલા પણ પ્લોટ મળશે એ બધા આપણને એક સમાન દૃષ્ટિકોણ પૂરો પાડશે, બરાબર છે, એટલા માટે ઇક્વલ પ્રોડક્શન કર્વ આપણને એની ઉપર મળશે. એની અંદર આપણે જોયું કે એ બી સી ડી ઈ આપણને બધા જ પોઈન્ટ મળેલા છે. તો નેક્સ્ટ ટોપિક પર જોઈએ કે નાવ ફોર ધીસ પર્પઝ વેન ધ ક્વોન્ટિટી ઓફ ધ વન ફેક્ટર ઇન્ક્રીઝ, જો કોઈ પણ લેબરનું આપણે એક પ્રમાણ વધારતા દઈશું તો આપણે કેપિટલ પ્રોડક્શન એટલે કે કેપિટલ યુનિટ્સ ઘટાડવા પડશે. તો લખેલું છે કે ધ ક્વોન્ટિટી ઓફ ધ અનધર ફેક્ટર્સ મસ્ટ બી ડિક્રીઝ, બટ ધીસ ઇઝ પોસિબલ ઓનલી ઓન ધ ડાઉનવર્ડ સ્લોપિંગ શેપ, પણ એ માત્ર ડાઉનવર્ડ સ્લોપિંગ સ્લેબ પર જ પોસિબલ છે of the equal production curve. So EPC or IQ must be downward sloping from left to right. તો EPC હંમેશા ડાબેથી જમણે ઢળતી જ હોવી જોઈએ. ત્યાર પછી આપણને આપ્યું છે કે અનધર એપ્રોચ આપ્યો છે કે સપોઝ EPC is not downward sloping, EPC downward sloping નથી, that it may be the upward rising or horizontal straight line as given in the diagram or vertical straight line, કોઈ પણ હોઈ શકે છે. તો એ જ આપણે ત્રણ આકૃતિમાં જોઈ શકો છો. If the equal production curve is upward sloping or horizontal straight line or vertical straight line, all the combination on this can't provide the same output, એક સરખું ઉત્પાદન નથી આપતા. So EPC can't be upward sloping or horizontal straight line, and therefore it must be a downward sloping from left to right. EPC always downward sloping તમને જોવા મળશે. તો આજે આપણે ચર્ચા કરી EPC, આઈસોકોન કર્વ અને જેને ઇક્વલ પ્રોડક્શન કર્વ પણ આપણે કહીએ છીએ, એના એક ફીચર્સની આપણે ચર્ચા કરી. બીજા ફીચર્સની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. બાય. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને લાઈક કરો, અને કોઈ પણ પ્રોબ્લેમ્સ હોય તો તમે કમેન્ટ્સમાં લખી શકો છો. હેવ અ નાઇસ ડે.